છે. મારા સહપાઠીનું નામ રીકા રેણી છે. અમે ધોરણ 8માં અભ્યાસ કરીએ છીએ. મારી શાળાનું નામ શ્રી નેકલકુમાર તળપા શાળા છે. મારા માર્ગદર્શક શિક્ષકનું નામ આધારા અગ્રારા કાજલબેન છે. મારા કૃતિનું નામ મલ્ટીપીસ બોર્ડ છે, જે વિભાગ 3માં આવેલ છે, જે સોફ્ટવેર NXમાં છે, તેનો હેતુ ગમત સાથે જ્ઞાન મેળવે છે. આ મલ્ટીપીસ બોર્ડમાં ભૂમિતિના વગેરે સૂત્રો આપેલા છે, જેના જવાબ સામે જોડકાની જેમ આડાઅવળા આપેલા છે. ધારો કે આપણે આ ચોરસની પરિમિતિ જે ભૂમિતિનું સૂત્ર છે તેનો આપણે જવાબ જોઈએ છે, તો ત્યાં આપણે સાચો જવાબ આ નથી. અહીંયા બજાર વાગશે નહીં, અહીંયા આ તેનો જવાબ હશે, તો અહીંયા બજાર વાગશે, પણ અહીંયા પણ નથી. આ તેનો સાચો જવાબ છે, તો અહીંયા બજાર વાગશે, તો તેનો સાચો જવાબ છે. હવે આપણે આવી જ રીતે બીજું સૂત્ર જોઈએ, તો તેનો સાચો જવાબ આ પહેલો છે, તો અહીંયા આ તેનો સાચો જવાબ છે, તો સૂત્ર વાગ્યું, આ સૂત્ર બજાર વાગ્યું. પછી આવી જ રીતના આપણે ત્રીજું જોઈએ, તો ચોરસનું ક્ષેત્રફળ, ધારો કે આ પહેલું પણ નથી, બીજું છે, તો અહીંયા બજાર વાગ્યું. તો આવી જ રીતે આપણે ચોથું પણ જોઈએ, લંબચોરસનું ક્ષેત્રફળ, તો આ પહેલું પણ જવાબ નથી, બીજો પણ નથી, ત્રીજો પણ નથી, ચોથો પણ નથી, પાંચમો પણ નથી, જેનો જવાબ ચોથો છે, તો અહીંયા બજાર વાગ્યું. આ મલ્ટીપીસ બોર્ડનો ઉપયોગ આપણે ગુજરાતીના સમાનાર્થી વિદ્યાર્થી શબ્દમાં પણ કરી શકીએ છીએ, અને આ મલ્ટીપીસ બોર્ડનો ઉપયોગ આપણે અંગ્રેજીના સ્પેલિંગ અર્થ ઉચ્ચારમાં પણ આપણે કરી શકીએ છીએ. આ મલ્ટીપીસ બોર્ડનો ફાયદો એ છે કે રમત સાથે તમે ઘણું બધું જ્ઞાન પણ મેળવી શકો છો. થેન્ક યુ.